नमस्कार बाळको, धोरण तरण विषय गणित गमत तेमा आज आप चेप्टर नंबर तरण में पहोंचाता केटला सेंटीमीटर लंबाई छे ते जोवानुं छे। हवे अहीं तमने थोड़ीक वस्तु आपी छे, ए वस्तुनी लंबाई मापवानी छे। आ चेप्टरनुं नाम ज लांबू अने टूंकू, बराबर। तो अमुक वस्तु छे ए लांबी हशे अने अमुक वस्तु छे ए टूंकी हशे, तो ए आपणे कई रीते खबर पड़े? तो आपणे एनी लंबाई मापी तो आपणे खबर पड़े कि आ वस्तु लांबी छे अने आ वस्तु टूंकी छे, बराबर। तो तमने अहीं तन वस्तु आपेली छे, एक गरोड़ी छे, पछी आ मीणिया कलर अने आ छे पांदरू। आ तन वस्तुनी आपणे लंबाई मापवानी छे। पछी एक दीवासरी छे अने पासो पण छे, बराबर। तो आमां तमने एनी लंबाई मापवानुं कीधुं छे। तो चलो आपणे शरू करी। हवे गरोड़ीनी जे लंबाई छे, आ गरोड़ी छे एनी लंबाई केटली थाशे कुल? तो सौथी पहेला तो आपणे लंबाई मापवा माटे रेखा दोरी पड़े। तो ए रेखा तमने अहीं आपेली छे अने क्यांथी शरू थाय? जीरो थी। तो जीरो थी ज आपणे लंबाई शरू थाय। स्केल छे એટલે કે ફૂટપટ્ટી છે, તો એનાથી તમે જોઈ લેજો કે એ ક્યાંથી શરૂ થાય। તો જુઓ, જીરોથી, પછી એક બે ત્રણ એમ આખી તમને આપેલી હોય, તો અહીંયા આપણે લખશું જીરો। રેખા દોરવી પડે એટલે દોરેલી તો તમને આપેલી છે, તમારે ખાલી હવે એના સેમી લખવાના છે। પછી આ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર અને તેર। તો ગરોળીની લંબાઈ કેટલા સેમી થાય? આ બધા સેન્ટીમીટર છે, બરાબર। જ્યાં સુધી જો તમને અહીંથી શરૂ કરી ગરોળીને માપવાનું અને અહીં સુધી માપવાની છે, તો ક્યાં સુધી થાય? તેર સુધી। તો ગરોળીની લંબાઈ કેટલી થાય? તેર। અહીંયા તમને રેખા અને આવા લીટા આપેલા છે, બરાબર। અને જો કાંઈ ન આપ્યું હોય તો આપણે સ્કેલની મદદથી એને દોરવાની રહેશે। એના પછી તમને જો પાછી બીજી રેખા આપી છે, એમાં બે વસ્તુ તમને આપેલી છે, બરાબર। અને અહીંયા પાસો પણ આપેલો છે, ક્યાંથી ક્યાં સુધીની વસ્તુ છે અહીંયા લીટી તમને દોરેલી આપેલી છે, બરાબર। હવે પહેલા મીણિયા રંગ છે એની આપણે લંબાઈ માપી લેશું। સૌથી પહેલાં તો આપણે સેન્ટીમીટર લખવા પડે, તો અહીંયા પણ આપણે ઉપર જેમ લખાય એમ લખશું। જીરો, જીરોથી જ હંમેશા શરૂ થાય। એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અને બાર સુધી તમને અહીંયા આપેલું છે, બરાબર। હવે આપણે વસ્તુની લંબાઈ શોધશું। નીચે તમને પ્રશ્ન આપેલા છે, ચાલો પ્રશ્ન જોતા જાય। અને દીવાસળીની લંબાઈ ચાર સેમી છે। હવે દીવાસળીની લંબાઈ જો અહીંથી શરૂ થઈ એટલે એક બે ત્રણ અને ચાર, બરાબર, એટલે કુલ કેટલી થઈ? ચાર સેમી। પાસાની દરેક બાજુ એક સેમી લાંબી છે, આ બાજુ કીધી છે શોધવાની, એટલે એ એક સેમી છે, કારણ કે અહીંથી ચારથી શરૂ થઈને પાંચથી પૂરી થઈ એટલે એક સેમી લાંબી છે। ગરોળી તેર સેમી લાંબી છે, તો એ આપણે જોયું કે જીરોથી શરૂ કરીને તેરે પૂરી થઈ એટલે તેર સેમી લાંબી છે। એના પછી તમને પાન એટલે કે પાંદરાની લંબાઈ ખાલી જગ્યા સેમી છે એ આપણે શોધવાની છે। તો પાંદરું ક્યાંથી શરૂ થાય છે? આઠ સેમીથી, બરાબર। તો આપણી એક જ સેમી કહેવાય, આઠથી શરૂ થઈને બાર સેમી એ પૂરું થાય છે, તો કુલ કેટલા સેમી લાંબુ છે? તો અહીંથી ગણવાનું, એક બે ત્રણ ચાર ને પાંચ સેમી, બરાબર। કેટલા સેમી? આમ તો ચાર જ સેમી થાય, કારણ કે અહીંથી આપણે શરૂ કર્યું એટલે એક ગણાય નહીં, એટલે એક બે ત્રણ ને ચાર સેમી, બરાબર। તો અહીં આપણે લખશું ચાર સેમી। મીણિયા રંગની લંબાઈ ખાલી જગ્યા સેમી છે, મીણિયા રંગની જીરોથી શરૂ થાય એટલે એક બે ત્રણ ચાર પાંચ છ સાત ને આઠ, પણ આપણે પહેલેથી એક ગણવાનો નહીં, અહીંથી જ શરૂ કરવાનો, તો એક બે ત્રણ ચાર પાંચ છ ને સાત સેમી છે, બરાબર। ભૂમિતિ બોક્સ કંપાસ બોક્સમાં રહેલી માપપટ્ટી તરફ નજર કરો, તેના પર ખાલી જગ્યા સેમી અંકિત કરેલ છે। હવે તમને અહીંયા એમ કીધું છે કે તમારા કંપાસ બોક્સમાં માપપટ્ટી એટલે કે ફૂટપટ્ટી, બરાબર, એ ફૂટપટ્ટી તમારી પાસે હોય અને એમાં
केटला छे ए जुओ। तो ये स्केल में हमेशा बधी स्केल में नानी स्केल मोटी स्केल नहीं कंपास में रखाय एवरी स्केल तमने अहीं कीधी छे। तो एवरी स्केल में जो अहीं हूँ तमने स्केल बताऊँ छूँ ए स्केल में जीरो थी लईने अहीं जीरो छे ई लखेलो न आपे पण जीरो थी लईने अने कुल 15 सेमी सुधीनी अंकित करेली होय बधी स्केल में तमारी स्केल में पण 15 सेमी सुधी अंकित करेली हशे। तो अहीं तमने एज प्रश्न पूछो तो के केटला सेमी अंकित करेल छे तो 15 सेमी केटला सेमी 15 सेमी अने एना मददथी ज आपणे बधी ज वस्तुओ मापी शकी बराबर। अने मापवा माटे हमेशा स्केलनो उपयोग करवो।